नमस्कार मित्रों, हवे आजे आपना आ चेप्टरनो छेल्लो टॉपिक जे आपणे समझवानो छे ए छे विशिष्ट समांतर बाजू चतुष्कोण। समांतर बाजू चतुष्कोणनी अंदर केटलाक आपणे एना गुणधर्मो जोया, ए सिवाय आपणे चतुष्कोणना केटलाक प्रकारो जोया, समलंब चतुष्कोण, पतंगाकार चतुष्कोण, बराबर। तो आ अने समांतर बाजू चतुष्कोण, तो आ बधी वात थई गया पछी हवे के केटलाक एवा चतुष्कोण छे के जे विशिष्ट समांतर बाजू चतुष्कोणो कहेवाय छे, बराबर। तो आवा चतुष्कोणो विषे आजे आपणे अभ्यास करवानो छे। एमां पहेलो चतुष्कोण छे समबाजु चतुष्कोण। हवे समबाजु चतुष्कोण एटले शुं? तो मित्रों अहींया जो पहेला आपणने एवुं कीधुं छे, आपणो टॉपिक जे छे ए विशिष्ट समांतर बाजु चतुष्कोण छे। એટલે એનો મતલબ એવો કે હવે જે પછી આપણે ચતુષ્કોણના પ્રકારો જોઈએ છીએ એ બધા જ પ્રકારો કેવા છે? સમાંતર બાજુ તો હશે જ, પણ એના સિવાય કંઈક એની અંદર એવી વિશિષ્ટતાઓ સમાયેલી છે કે જે આપણે સમજવાની છે, જાણવાની છે। તો સમબાજુ ચતુષ્કોણ કોને કહેવાય? તો મિત્રો નામ ઉપરથી આપણને સમજાઈ શકે એવું છે કે સમબાજુ એટલે કે જે ચતુષ્કોણની ચારે ચાર બાજુઓ સમ હોય, એટલે કે સમાન હોય, એની લંબાઈ સમાન હોય એવા ચતુષ્કોણને સમબાજુ ચતુષ્કોણ કહે છે। તો સૌ પ્રથમ આપણે અહીંયા એની વ્યાખ્યા લખી લઈએ કે જે ચતુષ્કોણમાં તેની બધી જ બાજુઓની લંબાઈ સમાન હોય તેને સમબાજુ ચતુષ્કોણ કહે છે। જે ચતુષ્કોણમાં ચારે ચાર બાજુ હોય, બધી જ બાજુ એટલે કે ચારે ચાર બાજુઓ સમાન હોય એવા ચતુષ્કોણને સમબાજુ ચતુષ્કોણ કહેવામાં આવે છે। આગળ મિત્રો આપણે એક પ્રકાર જોઈ ગયા હતા, પતંગ આકાર ચતુષ્કોણ। કેવો ચતુષ્કોણ? તો કે પતંગ આકાર ચતુષ્કોણ, આની વાત આપણે કરી ગયા છીએ, બરાબર। તો એની અંદર મિત્રો આપણે જોયું હતું કે પતંગ આકાર ચતુષ્કોણ એટલે કે એની કોઈ પણ બે બાજુઓ જે પાસ પાસેની છે એની અલગ અલગ જોડ છે એ કેવી હોય? સમાન લંબાઈની હોય અથવા તો સરખી હોય। તો આ જે પતંગાકાર ચતુષ્કોણની અંદર એક બાજુ અને બીજી બાજુ જે પાસ પાસેની છે સમાન લંબાઈની અથવા તો સરખી છે, તો આનો આપણે જે આકાર જોઈએ છે તો આનો જ એક વિશિષ્ટ પરિસ્થિતિની અંદર આપણે એક આકાર જોઈએ તો એ આકાર આપણને કેવો મળે છે? તો એ અહીંયા તમે જોઈ શકો કે ધારો કે આવો આકાર મળે છે। આની જે ઉપરની બાજુ મોટી હતી એ અહીંયા બંને બાજુઓ કેવી મળે છે? સરખી મળે છે। તો આ સરખી મળે છે એનો મતલબ કે આ જે ચતુષ્કોણ જે બનશે એ કેવો ચતુષ્કોણ બને છે મિત્રો? તો સમબાજુ ચતુષ્કોણ બને છે। એટલે કે આની અંદર એની ચારે ચાર બાજુઓ જે પતંગ આકાર ચતુષ્કોણમાં હતી એની એક વિશિષ્ટ પરિસ્થિતિની અંદર જો આપણે એનો કાપ મૂકીએ તો જે આપણને આકાર મળે છે એ કેવો મળે છે? સમબાજુ ચતુષ્કોણ આકાર મળે છે, બરાબર। હવે બીજી વાત એ કરવાની છે કે ચતુષ્કોણને અન્ય કેટલાક ગુણધર્મો જે છે એને અંદર જો સમાઈ જતા હોય, એટલે એનો મતલબ એવો કે ધારો કે એક ચતુષ્કોણ અહીંયા આપણે દોરીએ કે કોઈ આ ચતુષ્કોણ છે, હવે આ ચતુષ્કોણના બધા જ ગુણધર્મો બીજા ચતુષ્કોણની અંદર, એટલે અહીંયા બે નામ આપી દઉં છું કે પહેલા ચતુષ્કોણના બધા જ ગુણધર્મો બીજા ચતુષ્કોણમાં સમાવેશ થઈ જતો હોય તો બીજા ચતુષ્કોણને પહેલો ચતુષ્કોણ કહી શકાય છે, બરાબર। આ ખાસ સમજો મિત્રો। હવે પછી આપણે જે કંઈ આગળના વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ જોઈએ છે એની અંદર આ આપણને ખાસ ઉપયોગી થવાનું છે। અને આ ચતુષ્કોણ કયો છે? તો સમલંબ ચતુષ્કોણ છે, આપણે શીખી ગયા છીએ, બરાબર। સમલંબ ચતુષ્કોણના ગુણધર્મોમાં કયો ગુણધર્મ છે? તો એની સામસામેની બાજુની જે બાજુઓ છે એ કેવી હોય? સમાંતર હોય, તો એ સમલંબ છે।
तो आनो जे गुणधर्म छे एटले के आना बधा ज गुणधर्मो आमां समाई जाय छे। तो के हा आ कयो चतुष्कोण छे, तो समांतर बाजु चतुष्कोण छे। तो आमां साम सामेनी बाजुओ छे ई समांतर छे एटले के आनो गुणधर्म आमां समाई जाय छे। माटे आने पहेलो चतुष्कोण एटले के शुं कही शकाय, समलंब कही शकाय। एनो मतलब के समांतर बाजु चतुष्कोण समलंब चतुष्कोण पण छे। तो मित्रों आवी ज रीते आपणे आगळ पण आ वात विशे समझवानुं छे के ज्यारे कोई एक चतुष्कोणना गुणधर्म बीजा चतुष्कोणनी अंदर समावेश थई जता होय तो ए बीजा चतुष्कोणने पहेलो चतुष्कोण एटले के आनो जे प्रकार छे ए प्रकार आने पण कही शकाय, बराबर। तो हवे अहींया जोईए आपणे समबाजु चतुष्कोणनी वात करीए छीए, बराबर। ध्यानथी समझवानो आपणे प्रयत्न करीशुं। समबाजु चतुष्कोण के जेनी चारे चार बाजुओना माप केवा छे, सरखा छे, एनो मतलब के आ समबाजु चतुष्कोण तो छे ज। हवे अन्य कया प्रकारो छे आनी अंदर समाविष्ट, कारण के केवो चतुष्कोण छे विशिष्ट समांतर बाजु। तो आपणे सौ प्रथम जे शीखी गया एनाथी वात करीए के समलंब चतुष्कोण कही शकाय आने, समबाजु चतुष्कोण ने समलंब चतुष्कोण कही शकाय। तो विचारो के समलंब चतुष्कोण नी अंदर जो जे गुणधर्म छे साम सामेनी बाजु समांतर अहींया मळे छे तमने, तो के हा साम सामेनी जे बाजुओ छे ई तमने समांतर मळे छे, बराबर। एनो मतलब के आ चतुष्कोण ने समलंब चतुष्कोण पण कही शकाय छे। बीजो प्रकार जोईए तो पतंगाकार चतुष्कोण। तो अहींया जो मित्रों आ समबाजु चतुष्कोण ने पतंगाकार कही शकाय, तो तमने पतंगाकारनो गुणधर्म याद होवो जोईए के एनी जे पास पासेनी बाजु एटले के आ एक बाजु पास पासे अने बीजी पास पासेनी बाजु ए सरखी लंबाईनी होय तो एने शुं कही शकाय, पतंग आकार चतुष्कोण। तो अहींया तमे जोशो तो आ जे तमने बाजु मळे छे आ पास पासेनी बाजु अने आ पास पासेनी बाजु ए पण केवी छे, समान छे, अलग अलग जोड छे, ए केवी मळे छे, समान मळे छे। एनो मतलब के आने आपणे पतंग आकार चतुष्कोण कही शकीए, बराबर। हवे जोईए समांतर बाजु, तो समांतर बाजु तो छे ज विशिष्ट। तो अहींया आपणे लखीशुं समांतर बाजु चतुष्कोण पण कही शकाय, कारण के समांतर बाजुनो गुणधर्म शुं छे, तो के साम सामेनी बाजुनी लंबाई समान अने समांतर होवी जोईए। तो आ समान पण छे अने समांतर पण छे, माटे एने समांतर बाजु चतुष्कोण पण कही शके छे। तो मित्रों आ एक ज समबाजु चतुष्कोण छे तो एने समलंब कही शकाय, पतंगाकार कही शकाय, समांतर बाजु चतुष्कोण पण कही शकाय छे। आ आपणा મગજની અંદર ખ્યાલ છે એ હોવો જોઈએ। આની અંદરથી ઘણા બધા ખાલી જગ્યા એક માર્કના પ્રશ્નો અથવા તો ખરા ખોટા વિધાન પણ પૂછાઈ શકે કે સમબાજુ ચતુષ્કોણ પતંગાકાર ચતુષ્કોણ છે, સાચું કે ખોટું। તો આપણે કહી શકીએ કે હા સમબાજુને પતંગાકાર કહી શકાય છે। તો આ વાત થઈ સમબાજુ ચતુષ્કોણની કે જે વિશિષ્ટ સમાંતર બાજુ છે। હવે જોઈએ મિત્રો એના વિકર્ણના ગુણધર્મની, એ પણ સાથે સાથે આપણે શીખવાનું છે। તો સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો વિશે શું કહી શકાય? આ સમબાજુ ચતુષ્કોણ છે એની અંદર જ્યારે આપણે વિકર્ણ દોરીએ ખબર છે કે ચતુષ્કોણની અંદર બે વિકર્ણો મળે છે, બરોબર। તો આ બંને વિકર્ણો છે મિત્રો તમે જોશો તો સમબાજુ ચતુષ્કોણમાં કાટખૂણે દુભાગે છે, બરોબર। શું થાય છે? તો એ કાટખૂણે દુભાગે છે। તો એની વાત આપણે કરવાની છે કે સમબાજુ ચતુષ્કોણની અંદર ના વિકર્ણ શું કામ એવું થાય છે। આપણે એક વસ્તુ શીખી ગયા છે સમાંતર બાજુ ચતુષ્કોણ છે તો સમાંતર બાજુની અંદર વિકર્ણના ગુણધર્મો શીખી ગયા કે જો સમાંતર બાજુ હોય તો એની અંદર આવેલા વિકર્ણો એકબીજાને શું કરે છે તો એ ખાલી દુભાગે છે। એમાં ફરજિયાત છે એ કાટખૂણે એટલે કે એકબીજાને લંબ જ મળે એવું બનતું નથી, પરંતુ સમબાજુ ચતુષ્કોણમાં એના જે વિકર્ણો છે એ દુભાગે છે, મતલબ બે સરખા ભાગ પણ કરે છે અને એ બંને વિકર્ણો કાટખૂણે દુભાગે છે, બરોબર। તો આ વસ્તુ છે આપણે હવે સમજવાની છે, કેવી રીતે સમજીશું? તો
सौ प्रथम अहीं फरी आपणे आकृति दोरी अने समझिए ए बी सी डी आ एक आपणे केवो चतुष्कोण दोरीए छे समबाजु चतुष्कोण। हवे एना विकर्णो दोरीए छे बे विकर्ण बन्ने विकर्णनुं छेद बिंदु एने ओ नाम आपी दईए छे अने बन्ने विकर्णो छे ए काटखूणे दुभागे छे बराबर। हवे केवी रीते खबर पड़शे के अहींया जे काटखूणो ज बने छे तो मित्रों ए ओ अने डी आज समबाजु चतुष्कोण छे एमां तमे अहींया जो ऊपरनो भाग जोशो तो एक अने बे आवा तमने बे अलग अलग त्रिकोणों मळे छे। तो आ बन्ने त्रिकोणों उपरथी आपणे साबित करीशुं के ए एक बीजाने काटखूणे दुभागे छे। हवे जो ए पेलो त्रिकोण छे ए ओ अने डी अने बीजो त्रिकोण छे एटले के सी ओ अने डी अहीं नाम आपी दे सी ओ डी आ बे त्रिकोणों छे। हवे बन्ने त्रिकोणोनी अंदर तमे जोशो तो आ जे बाजू छे एटले के ओ डी बाजू तो ए केवी छे बन्नेमां सामान्य छे बराबर। आ त्रिकोण अने आ त्रिकोण एनी एक सामान्य बाजू कई छे तो ए सामान्य बाजू छे ओ डी एटले के बन्नेनी अंदर सरखी बाजू कई थशे ओ डी थशे बराबर। आमां पण ए ज छे आमां पण ए ज छे बन्ने त्रिकोणमां। हवे અહીંયા આપણે કીધું કે સમાંતર બાજુ હોય તો એના વિકર્ણ છે એ દુભાગે છે એટલે કે બે સરખા ભાગ કરે છે એનો મતલબ કે ઓ એની જેટલી લંબાઈ છે એટલી જ લંબાઈ ઓ સી ની છે એટલે કે ઓ એ બરાબર અહીંયા શું થશે ઓ સી થશે બરાબર। તો મિત્રો આ એક બાજુ આ બીજી બાજુ આપણે શીખ્યા જ્યારે આપણે ચતુષ્કોણને એકબીજા પર એકરૂપ બનાવીએ છીએ ત્યારે એ ડી બાજુ અને સી ટી બાજુ એની લંબાઈ પણ આપણને કેવી મળે છે તો એ પણ સરખી મળે છે। એના ઉપરથી આપણે કહી શકીએ કે આની અંદર એટલે કે આ જે ચતુષ્કોણની વાત કરીએ છીએ એમાં જે આપણે ત્રિકોણની એકરૂપતાની વાત કરી એમાં આપણને આ બા શરતનું છે એ પાલન થતું જોવા મળે છે એટલે કે બંને ત્રિકોણો છે એ આ શરતને અનુસરે છે। માટે એવું કહી શકાય કે બંને ત્રિકોણો છે એકરૂપ છે એકરૂપ છે અને બંને ખૂણાઓ કયા ખૂણાઓ તો એ ઓ ડી ખૂણો અને બીજો ખૂણો એટલે કે સી ઓ ડી ખૂણો તો ખૂણો સી ઓ ડી આ બંનેના માપ કેટલા છે તો મિત્રો 90 અંશ છે અને બંને ખૂણાઓ કેવા છે તો રેખિક જોડના ખૂણાઓ છે। તો આના ઉપરથી કહી શકાય કે જો રેખિક જોડના ખૂણા હોય અને બંને ખૂણાના માપ જો સરખા મળતા હોય તો એનો મતલબ એવો કે બંને ખૂણા કેવા છે કાટખૂણા છે એટલે કાટખૂણા છે તો એના ઉપરથી કહી શકીએ કે આ જે બંને વિકર્ણો છે કયા વિકર્ણો તો એ સી અને બી ડી આ બંને કેવા છે તો એકબીજાને લંબ છે આવું કહી શકાય। આ છે એ શરત આપણને ખબર હોવી જોઈએ એટલે ત્રિકોણની એકરૂપતાની શરતને અનુસરે છે માટે એવું કહી શકાય કે બંને જે વિકર્ણો છે એ એકબીજાને લંબ છે પાછા કેવા છે રેખિક જોડના ખૂણાઓ છે માટે। તો આ થઈ વિકર્ણના ગુણધર્મની વાત। સમાંતર બાજુમાં માત્ર દુભાગે છે આની અંદર સમબાજુની અંદર કાટખૂણે દુભાગે છે। હવે આગળ જે આપણે ચતુષ્કોણની વાત કરવાના છીએ એ ચતુષ્કોણ છે લંબ। તો જોઈએ હવે લંબ ચોરસ। લંબ ચોરસ એની આકૃતિથી આપણે પરિચિત છીએ કે લંબ ચોરસ કેવા આકારનું બરાબર। હવે એ જે આકૃતિ છે એની અંદર રહેલા કેટલાક વિશિષ્ટ ગુણધર્મો એ આપણે જોવાના છે। તો સૌ પ્રથમ લંબ ચોરસ એની જે પ્રોપર વ્યાખ્યા છે એને વિશિષ્ટ ગુણધર્મ મુજબ આપણે એને લખી લઈએ કે લંબ ચોરસ એટલે શું તો એક સમાન માપના ખૂણા ધરાવતો સમાંતર બાજુ ચતુષ્કોણ। એક સમાન માપના ખૂણા ધરાવતો સમાંતર બાજુ આ લંબચોરસ છે એને સમાંતર બાજુ તો કહેવાય જ સુકામ સામસામેની બાજુઓ સમાન અને સમાંતર છે માટે
उपरांत समांतर बाजु सिवाय नो एक गुणधर्म आमा समाविष्ट छे के एना तमाम खूणा केवा छे समान मापना छे एटले के काट खूणा मळे छे बराबर। तो अहीं आपणे लखीए के तेना दरेक खूणा केवा मळे छे काट खूणा होय बराबर। आ वात थई लंबचोरस नी। हवे मित्रों जोईए के लंबचोरसना विकर्णो विषे वात करीए तो समांतर बाजुनो तो आमा समावेश छे ज। आपणे टॉपिक जोयुं के विशिष्ट समांतर बाजु जोवानो छे, आ लंबचोरस समांतर बाजु तो छे ज, एटले के जे समांतर बाजुनो गुणधर्म हतो विकर्ण विषेनो के एना जे विकर्णो छे ई परस्पर शुं करे छे तो के दुभागे छे। आवुं आपणे समांतर बाजुमां जोई गया એનો મતલબ કે અહીંયા પણ આ જે વિકર્ણો છે એ દુભાગે છે બરોબર। પરંતુ હવે જોઈએ કે આ એકબીજાને દુભાગે છે, કાટ ખૂણે દુભાગે છે, તો એ પણ અહીંયા જોઈએ તો અહીંયા તમે જોશો તો લંબચોરસની અંદર એના જે વિકર્ણો છે એ કાટ ખૂણે દુભાગતા નથી। શું કામ? તો અહીં તમે જોઈ શકો છો આ જે ખૂણો બને છે અથવા તો આ ખૂણા જે બને છે એ તમે ખૂણા જોઈ શકો છો કે એ કાટ ખૂણા બનતા નથી। અથવા તો એના ઉપરથી આપણે વાત કરીએ કે જ્યારે લંબચોરસ આવા પ્રકારનો હોય ત્યારે એના જે આપણે વિકર્ણો દોરીએ છીએ તો એના વિકર્ણો તમે જોઈ શકો છો અહીંયા જે ખૂણો બને છે એ કાટ ખૂણો બનતો નથી। માટે એવું કહી શકાય કે આ જે લંબચોરસ છે એના વિકર્ણો કાટ ખૂણે દુભાગે નહીં બરોબર, માત્ર દુભાગે છે એવું કહી શકાય। હવે મિત્રો પ્રશ્ન એક એ છે કે આ જે સમાંતર લંબચોરસ છે એના જે વિકર્ણો છે એની લંબાઈ વિશે આપણે શું કહી શકીએ કે એની લંબાઈ છે એ સરખી છે અથવા તો એ જે લંબાઈ છે એમાં કોઈ તફાવત છે, તો એની વાત કરીએ તો આ જે લંબચોરસની અંદર આપણે બે ત્રિકોણો જોઈ શકીએ છીએ। કયા બે ત્રિકોણો? તો એક એ બી સી ત્રિકોણ અને બીજો છે બી સી ડી ત્રિકોણ। હું અહીંયા અલગથી એની આકૃતિ દોરું છું, પહેલો ત્રિકોણ એ બી સી, બીજો ત્રિકોણ એટલે કે બી સી ડી ત્રિકોણ। આ ત્રિકોણો તમને અહીંયા આકૃતિમાં દેખાતા હશે બરોબર। હવે મિત્રો આ બંને ત્રિકોણની અંદર એકરૂપ બાજુ તમે જોઈ શકો છો કે બી સી છે એ બંનેમાં કેવી બાજુઓ છે, એકરૂપ બાજુ છે। એનો મતલબ કે બી સી બરાબર બી સી છે બે ત્રિકોણની અંદર, આ ત્રિકોણ અને આ ત્રિકોણ છે બરોબર। હવે જોઈએ અહીંયા ખૂણો બી અને ખૂણો સી બંને કેવા છે, સરખા માપના છે, આ પણ 90 છે આ પણ 90 છે, એટલે ખૂણો બી અને ખૂણો સી આ બંનેના મૂલ્ય સમાન છે। લંબચોરસ છે અથવા તો સમાંતર બાજુ છે માટે એની સામ સામેની બાજુઓ છે એ કેવી મળે છે, સમાન મળે છે। એનો મતલબ કે એ બી બાજુ જે છે એટલી બાજુ કઈ માપ છે, તો સી ડી બાજુનું છે, તો અહીં લખી શકીએ કે એ બી બરાબર સી ડી બરાબર। તો મિત્રો આના ઉપરથી તમે એક શરત જોઈ શકો છો કે ત્રિકોણની એકરૂપતાની એક શરત કે બા ખૂબા, આ શરતનું અહીંયા પાલન થાય છે કે બાજુ ખૂણો અને બાજુ, બાજુ ખૂણો અને બાજુ આ શરતનું અહીંયા પાલન થાય છે, એટલે કે ત્રિકોણની એકરૂપતાની આ શરત મુજબ આપણે પુરવાર કરી શકીએ કે આ ત્રિકોણના જે વિકર્ણો છે એ સી વિકર્ણ અને બી ડી વિકર્ણ એ બંને કેવા છે, સમાન લંબાઈના છે। શું કામ? તો જ્યારે આ જે ત્રિકોણ છે એને આપણે આ ત્રિકોણ ઉપર એકરૂપ કરીએ છીએ ત્યારે આ ત્રણ બાજુ જો આપણને ખૂણો સમાન મળતો હોય તો એમ કહી શકાય કે એ સી જે બાજુ છે એટલી જ બાજુ કઈ હોઈ શકે, તો બી ડી હોઈ શકે, એટલે એ સી બરાબર બી ડી થાય। અને આ શું છે, આપણા ચતુષ્કોણના એટલે કે આ જે લંબચોરસ છે એના વિકર્ણો છે। તો મિત્રો આના ઉપરથી આપણે એમ કહી શકીએ કે લંબચોરસના બંને વિકર્ણોની લંબાઈ સમાન મળે છે। તો અહીંયા આપણે લખીશું કે લંબચોરસમાં વિકર્ણોની લંબાઈ સમાન હોય, એટલે બંને વિકર્ણો કેવા હોય છે, સમાન હોય છે। ઉપરાંત દુભાગે પણ છે, સમાંતર બાજુ છે માટે દુભાગે તો છે જ,
परंतु एक विशिष्ट गुणधर्म एटले के बने जे विकर्णों छे ई केवा मळे छे तो ई समान लंबाईना मळे छे। बराबर, तो आ थई विकर्णों विषेनी वात। खास याद राखजो मित्रों के समबाजू चतुष्कोणनी अंदर एना जे विकर्णों छे ई केवा छे, काट खूणे दुभागे छे। बराबर, एमां समान लंबाईना मळता नथी, परंतु अहींया समान लंबाईना मळे छे, काट खूणे दुभागता नथी। बराबर, काट खूणे दुभागता, दुभागे तो छे पण काट खूणे दुभागता नथी। बराबर, तो आ थई लंब चोरसनी वात। हवे आपणे आना पछी જોઈએ એક અગત્યનો ચતુષ્કોણ એટલે કે ચોરસ। તો હવે જોઈએ ત્રીજો વિશિષ્ટ ચતુષ્કોણ એટલે ચોરસ। બરોબર, ચોરસ એ પણ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે। આગળ આપણે વાત કરી લંબચોરસની, તો લંબચોરસના બધા જ ગુણધર્મો આ ચોરસ પણ ધરાવે છે। એટલે આપણે એવું લખી શકીએ કે એક સમાન લંબાઈવાળી બાજુ ધરાવતો લંબ ચોરસ, આ જે ચતુષ્કોણ છે ચોરસ, એને એવું કહી શકાય કે સમાન લંબાઈવાળી બાજુ ધરાવતો લંબ ચોરસ। બરોબર, લંબ ચોરસની અંદર સામસામેની બાજુઓ સમાન હતી। બરોબર, અહીંયા છે એ તમને ચોરસની અંદર બધી જ બાજુઓ સમાન મળે છે। ઉપરાંત ચોરસના દરેક ખૂણા કેવા મળે છે, કાટ ખૂણા મળે છે। આ તો આપણે ચોરસના ગુણધર્મ જાણીએ છીએ। હવે એના ઉપરથી આપણે વાત કરવાની છે કે એના જે વિકર્ણો છે એની, બરોબર, એ સમજતા પહેલા આપણે એ સમજી લઈએ કે આ ચોરસની અંદર બીજા કયા કયા ચતુષ્કોણો છે જે આની અંદર સમાવિષ્ટ થાય છે। બરોબર, તો એ પહેલા જોઈ લઈએ કે આની અંદર સમલંબ ચતુષ્કોણ સમાવિષ્ટ થયેલો છે। એટલે એનો મતલબ એવો મિત્રો કે આ જે ચતુષ્કોણ છે ચોરસ, એને સમલંબ ચતુષ્કોણ કહી શકાય? તો હા, સમલંબ ચતુષ્કોણ કહી શકાય, એનો ગુણધર્મ આમાં સમાવિષ્ટ છે। બરોબર, હવે જોઈએ કે બીજો પ્રકાર એટલે કે પતંગાકાર ચતુષ્કોણ, તો એના ગુણધર્મો આની અંદર સમાવિષ્ટ છે? તો હા, પતંગાકાર ચતુષ્કોણના ગુણધર્મો પણ ચોરસમાં સમાવિષ્ટ છે, માટે ચોરસને પતંગાકાર ચતુષ્કોણ કહી શકાય। હવે જોઈએ આગળ સમાંતર બાજુ, તો સમાંતર બાજુ તો છે જ, લખી લઈએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ પણ કહી શકાય છે। બરોબર, સમબાજુ કહી શકાય? તો કે હા, સમબાજુ પણ કહી શકાય। શું કામ? તો સમબાજુનો ગુણધર્મ છે ચારે ચાર બાજુ સમાન હોવી જોઈએ, અહીંયા ચારે ચાર બાજુ સમાન મળે છે, માટે એ સમબાજુ ચતુષ્કોણ પણ છે। હવે જોઈએ મિત્રો આને આપણે લંબચોરસ કહી શકીએ, આ જે ચોરસ છે એને લંબચોરસ કહી શકાય? તો મિત્રો, લંબચોરસના બધા ગુણધર્મો એટલે કે એના જે કાટખૂણા છે એ બધા સરખા હોવા જોઈએ, તો મળે છે ચારે ચાર ખૂણા સરખા મળે છે। બીજું કે સામસામેની બાજુની લંબાઈ સમાન હોવી જોઈએ, તો અહીં સામસામેની બાજુની લંબાઈ સમાન છે, તો હા સમાન છે, એનો મતલબ કે લંબચોરસના તમામ ગુણધર્મો ચોરસમાં સમાવિષ્ટ છે, માટે ચોરસને લંબચોરસ કહી શકાય। આગળ આપણે લંબચોરસ જોયેલો હતો, તો એ લંબચોરસ વિશેની વાત કરીએ, તો મિત્રો લંબચોરસને ચોરસ કહી શકાય કે ન કહી શકાય? લંબચોરસ જો સમજો, આ લંબચોરસને ચોરસ કહી શકાય? તો ચોરસના ગુણધર્મો બધામાં સમાવિષ્ટ હોવા જોઈએ, ચોરસના બધા ગુણધર્મો સમાવિષ્ટ થાય છે, લંબચોરસમાં નથી થતું। શું કામ નથી થતા? તો એની ચારે ચાર બાજુ સમાન મળતી નથી, ચોરસનો ગુણધર્મ શું છે, તો ચારે ચાર બાજુ સમાન હોવી જોઈએ, તો અહીંયા સમાન મળતી નથી, એટલે આને આપણે ચોરસ કહી શકશું નહીં। બરાબર, હવે જોઈએ કે લંબચોરસ આ જે છે એને સમલંબ કહી શકાય? તો હા, સમલંબ કહી શકાય, સમલંબના બધા ગુણધર્મો સમાવિષ્ટ છે, સામસામેની બાજુ સમાંતર છે, માટે પતંગાકાર કહી શકાય? તો કે હા, પતંગાકાર પણ કહી શકાય। શું કામ પતંગાકાર કહી શકાય? તો પાસ પાસેની અલગ અલગ જોડ સમાન છે, સમાંતર બાજુ તો છે જ,
तो समांतर बाजू पण चतुष्कोण कही सकाय, सम बाजू कही सकाय? तो के ना, सम बाजू कही सकाशे नहीं। शुं काम न कही सकाय? तो बधी बाजू समान होवी जोईए माटे, बराबर। तो मित्रों आ आपने लंबचोरस अने चोरस विषे खास ख्याल होवो जोईए। आमांथी केटलाक खरा खोटा विधानो छे ए निकळी शके के लंबचोरस ए समांतर बाजू छे, तो हा समांतर बाजू छे। तो एवो प्रश्न पूछाय के लंबचोरस ने चोरस कहेवाय छे, साचुं के खोटुं? तो लंबचोरस ने चोरस कही शकाय नहीं, परंतु हाँ चोरस ने लंबचोरस कही शकाय छे, बराबर। ख्याल आवे छे ने मगजमां? आ वस्तु आपणे खास समजवानी छे। हवे मित्रों बात करिए आपणा मूळ टॉपिक ने, एटले के चोरस ना विकर्णो विषेनी वात। जे आपणे अगाउ समबाजु चतुष्कोणना विकर्णोनी जे वात करी ए मुजब हवे जोईए आपणे आ लंब सॉरी चोरसना विकर्णो विषेनी वात। तो समबाजुनी अंदर जोयुं तुं एम आ पण समबाजु छे, समांतर बाजु पण कही शकाय। समांतर बाजु छे एटले एना एक गुणधर्म तो छे ज के विकर्णो छे ई दुभागे छे, बराबर। तो आनी अंदरना विकर्णो छे ई केवा छे? तो काट खूणे दुभागे छे। शुं काम? तो एना बधा खूणा समान छे, बाजु समान छे माटे। तो मित्रों अहीं आपणे एनी पण एक साबिती आपी अने पुरवार करीशुं के शुं काम आवुं थाय छे, जेम समबाजु चतुष्कोणमां जोयुं हतुं एम। तो हवे मित्रों अहीं जोईए तो आ एक अहीं आपणे जे आ ઉપરની સાઈડ છે, આ જે ચતુષ્કોણની ઉપરની એટલે વિકર્ણની ઉપરની સાઈડ આ બીડીની એક અને બે ત્રિકોણ મળે છે, બરાબર। પહેલો ત્રિકોણ છે તો એને આપણે અહીંયા ઓ બિંદુ નામ આપી દઈએ, તો એ ઓ બી। બીજો ત્રિકોણ મળે છે આપણને, એ કયો મળે છે? તો એ ઓ ડી, એ ઓ ડી। આ બે ત્રિકોણો છે। હવે દુભાગે છે એટલે કે આ બંને ભાગ સરખા થશે। કયા ભાગ સરખા છે? તો ઓ બી અને ઓ ડી આ બંને ભાગ સરખા મળ્યા બંનેના, બરોબર। એટલે કે આ બાજુ અને આ બાજુ બંને એકરૂપ બાજુ છે। હવે બંનેની સામાન્ય બાજુ એટલે કઈ બાજુ છે? તો એ ઓ બાજુ બંનેની અંદર સામાન્ય છે, તો એ પણ સરખી થવાની છે। તો મિત્રો અહીંયા જોઈએ કે આ જે ખૂણો છે ને આ ખૂણો બંને કેવા છે? રેખિક જોડના ખૂણા છે અને પાછા સરખા છે, એટલે કે બંને ખૂણા કેવા છે? કાટ ખૂણા છે। તો એ ઓ બી અને એ ઓ ડી બંને ખૂણા કેવા થશે? સમાન, એટલે એ ઓ બી બરાબર એ ઓ ડી થશે, બંને ખૂણા 90 અંશના થશે, કારણ કે એ રેખિક જોડના ખૂણા છે માટે। તો મિત્રો એના ઉપરથી એવું કહી શકાય, જ્યારે બીજો ત્રિકોણ છે અને એ પહેલા ત્રિકોણ ઉપર આપણે એકરૂપ કરીએ ત્યારે અહીંયાની જે એ ડી બાજુ છે એ કોને સમાન થશે? તો એ બી બાજુને સમાન થશે। એ ડી બાજુ છે એ કોને સમાન થશે? એ બીને સમાન થશે। અહીંયા આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે અહીંયા પણ આપણને એક બાજુ, આ બાજુ અને આ બાજુ, એટલે કે ત્રણેય બાજુઓ કઈ થશે? તો આ છે એ એક બાજુ છે, આ બીજી બાજુ છે એટલે કે એ ઓ અને ઓ ડી, બરાબર, અને આ પણ એક બાજુ છે। તો મિત્રો આના ઉપરથી એવું કહી શકાય કે ત્રણેય બાજુ જો એકરૂપ હોય તો અહીંયા આપણને એકરૂપતાની શરત મુજબ બા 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 શરતનું છે એ પાલન થાય છે। એના ઉપરથી બંને ત્રિકોણો એકરૂપ છે અને બંને ખૂણાઓ છે એ રેખિક જોડના છે, માટે આ જે અહીંયા જે વિકર્ણો બને છે, કયા વિકર્ણો? તો આ જે બી ડી વિકર્ણ અને એ સી વિકર્ણ એ બંને કેવા છે? તો એ બંને વિકર્ણો છે એ કાટ ખૂણે દુભાગે છે। કયા ખૂણે દુભાગે છે? કાટ ખૂણે દુભાગે છે, અને પરસ્પર કેવા છે મિત્રો? તો લંબ છે, માટે અહીંયા આપણે વિકર્ણો વિશે ચોરસની અંદર વાત કરીએ તો વિકર્ણો વિશે એવું લખી શકીએ કે સમાન લંબાઈના હોય છે। બીજું લખી શકાય કે પરસ્પર દુભાગે છે, અને ત્રીજું લખી શકાય કે પરસ્પર લંબ હોય, બરાબર, લંબ હોય એટલે કે કાટખૂણે દુભાગે છે, અને આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે માટે દુભાગે છે, અને સમાન લંબાઈના કારણ કે આને આપણે લંબ ચોરસ પણ કહી શકીએ છીએ, બરાબર। એ આપણે આગળ સાબિતી જોઈ। તો આ વાત થઈ મિત્રો ચોરસની, કે જેની અંદર આપણને એના બધા જ જે વિશિષ્ટ ગુણધર્મો છે
એનો ખ્યાલ હોવો જોઈએ। હવે આના પછી આપણે સ્વાધ્યાય નંબર 3.4 છે એ આપણે જોઈશું। આભાર।